हाय फ्रेंड्स, जय स्वामीनारायण। हूँ छू दर्शना। दर्शना's फूड एंड किचन हब में तमारुं स्वागत है। આજે આપણે જોઈશું સ્વીટ કોર્ન ચાટ। વરસાદમાં ખાવાની મજા પડે અને લારી પર મળતી બાફેલી મકાઈની ચાટ ઘરે કેવી રીતે બનાવવી તે જોઈએ। મકાઈને બાફવા માટે કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને 1 કિલો મકાઈ એટલે કે લગભગ અહીંયા 3 મકાઈ લીધી છે। કુકરના પાણીમાં 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરીશું। તેમાં મકાઈ મૂકી દઈશું। અહીંયા મકાઈ તમારી જો વધારે જૂની હોય તો સીટી થોડી વધારે વગાડવી, કેમ કે તાજી મકાઈનો ચાટ ખૂબ જ સરસ લાગે છે, એકદમ મીઠો લાગે છે। પણ જો થોડી જૂની મકાઈ હોય તો પણ તેને તમે આ રીતે બાફશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તમે જોઈ શકો છો કુકર બંધ કરીને આપણે 5 થી 6 સીટી વગાડી લીધી છે, કેમ કે મારી પણ મકાઈ થોડી જૂની હતી। આમ છતાં તમે જોઈ શકો છો કે મકાઈ ખૂબ જ સરસ બફાઈ ગઈ છે, ફૂલીને એકદમ તેના દાણા મોટા થઈ ગયા છે। તો આ રીતની આપણે બરાબર ચડેલી મકાઈ જ જોઈએ। હવે મકાઈના દાણાને પણ તમે કાઢી શકો છો। એ પહેલાં આપણે અહીંયા થોડો મસાલો બનાવી લઈએ। તેના માટે એક બાઉલમાં અડધી ચમચી ચાટ મસાલો, 1/4 ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, 1/4 ટેબલ સ્પૂન સંચર અને 1/4 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું અને તેટલું જ લાલ મરચું તીખાસ પ્રમાણે એડ કરવું। થોડો અડધા લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ ચટપટો મસાલો તૈયાર છે। હવે આને તમે ગરમ ગરમ ભૂટ્ટા ઉપર લગાવીને સર્વ કરી શકો છો। મસાલો લગાવવા માટે તે જ લીંબુને આપણે મસાલામાં મિક્સ કરી લઈશું અને લીંબુ વડે જ આ રીતે મસાલો લગાવી દેવો। બધી જગ્યાએ બરાબર સ્પ્રેડ થઈ જાય એ રીતે મસાલો લગાવી લઈશું। તો બજારમાં મળતી ચટપટી મકાઈના ડોડો ખાવાની ખૂબ જ મજા આવે છે। જ્યારે પણ વરસાદ ચાલુ હોય ને ત્યારે આ રીતે તમે બનાવીને ખાવાની ખૂબ જ સરસ મજા આવે છે, બાળકોને પણ ખૂબ જ ગમે છે। તો આ એક રીતે આપણે મકાઈના ચટપટો સ્વાદ માણીશું। બીજી રીત છે મકાઈના દાણા કાઢીને। તો અહીંયા બાફેલી મકાઈના દાણા ખૂબ જ સરળતાથી નીકળી જાય છે। આ રીતે તમે હાથથી પણ કાઢી શકો છો। તમે જોઈ શકો છો કેટલો સરસ દાણો ચડી ગયો છે। હવે અને ચપ્પાની મદદથી પણ તમે કાઢી શકો છો। તેની એક બાજુની લાઈન આપણે ચપ્પાની મદદથી કાઢી લઈશું, જેથી બીજી બધી જ લાઈન હાથથી એકદમ સરળતાથી નીકળી જશે। તો આ એક ટેકનિક છે મકાઈના દાણા કાઢવાની। આઈ હોપ અહીં જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવશે। તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા। દર્શના's ફૂડ એન્ડ કિચન હબ ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો। તમે જોઈ શકો છો દાણા કેટલા સરળતાથી નીકળી જાય છે। આ જ રીતે હવે બધા જ દાણા આપણે કાઢી લીધા છે। બંને મકાઈના દાણા કાઢ્યા બાદ થોડીક ડુંગળી લઈશું, એક ઝીણી સમારેલી ડુંગળી, તેની અંદર અડધી વાડકી મકાઈના દાણા એડ કરીશું અને એક ઝીણું સમારેલું ટામેટું એડ કરવું। 1/4 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 1/4 ટેબલ સ્પૂન સંચર એટલે કે કાળા મીઠાનો પાવડર અને 1/4 ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, 1/4 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1/4 ટેબલ સ્પૂન જીરા પાવડર મિક્સ કરી દેવું। મસાલો સારી રીતે કોટ થઈ જાય એટલે અડધો લીંબુનો રસ એડ કરીશું। અહીંયા એક જ બાઉલ આપણે મકાઈનો ચાટ બનાવ્યો છે। બીજી રીત જોઈશું, તેના માટે પણ આ દાણાની જરૂર પડશે। જોયું ને, ખૂબ જ ઝડપથી મકાઈનો ચાટ તૈયાર થઈ જાય છે। બાળકોની સાથે નાના મોટા સૌ કોઈ આ રીતનો ચાટ ખાઈને ખૂબ ખુશ થશે। તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો। હવે તેને બહારની જેમ માર્કેટ સ્ટાઇલમાં સર્વ કરવા માટે એક પ્લાસ્ટિકના બાઉલમાં કાઢી લીધા છે। હવે બીજી મકાઈના ચાટનો રેસીપી જોવા માટે એક બાઉલમાં અડધી વાડકી જેટલા મકાઈના બાફેલા દાણા લઈશું। તેમાં કાળા મરીનો પાવડર 1/4 ટેબલ સ્પૂન અને 1/4 ટેબલ સ્પૂન સંચર એડ કરીશું અને સાથે થોડુંક ચીઝ એડ કરી દેવું। તો માર્કેટ સ્ટાઇલ બજારમાં મળતી ચીઝ મકાઈ ચાટ તૈયાર છે। તેને ફુદીનાના એક પાનાથી સર્વ કરીશું। આ રીતની ચાટ તમે મોલમાં પણ ખાધી જ હશે અને રેસ્ટોરન્ટમાં પણ આ જ રીતની ચાટ જોવા મળે છે। ખાસ કરીને જો તમે બહાર ઢાબા ઉપર જોવા મળતી ચાટ પણ તમે જોઈ। હવે તેને આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં સર્વ કરીશું। તેના માટે થોડું ચીઝ ઉપર છીણીને એડ કરવું। જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચટપટી ચાટ બાફેલી મકાઈ ખાવાની ખૂબ જ મજા પડશે। તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો। આ રીતની નવી નવી રેસીપી જોવા માટે દર્શના's ફૂડ એન્ડ કિચન હબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય
તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મકાઈ ચાટ અલગ અલગ રીતે બનાવવાની બીજી રીત પણ તમને દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલ પર જોવા મળી જશે. મકાઈ બાફવાની અલગ અલગ રીત પણ તમને દર્શનાસ ફૂડ એન્ડ કિચન હબ ચેનલ પર જોવા મળશે. સાથે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે, તો એ વિડીયો પણ તમે જરૂર જોજો. ચટપટા બાફેલી મકાઈના ચાટ તૈયાર થઈ ગયા છે. ચીઝ સાથે આ ચાટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પિક્ચર જોવા ગયા હોય ને કોઈ સિનેમાગૃહમાં તો પણ તમને આ જ રીતનો ચાટ જોવા મળે છે. બાળકોને તો આ રીતના ચાટ ખૂબ જ પસંદ આવતા હોય છે. તો તમે આ રીતનું ઘરે અનલિમિટેડ ચાટ બનાવીને ખાઈ શકો છો. બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો આ રેસીપી જરૂર ટ્રાય કરવા જેવી છે. ફરી મળીશું આ જ રીતે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય. થેન્ક યુ.